हेलो डियर स्टूडेंट्स, आई एम जनकसी रेवर फ्रॉम आशीष विद्यालय केसरपुरा। इन द प्रीवियस क्लास आई हैव टॉट यू रीड वन फ्रॉम यूनिट वन, द जर्नी ऑफ माय लाइफ फ्रॉम अर्थ टू एवरेस्ट। ओके, इन दैट चैप्टर वी हैव स्टडीड द लाइफ स्टोरी अबाउट अरुणिमा सिन्हा। इट वॉज एन अनफॉरगेटेबल स्टोरी ऑफ होप, करेज एंड इंस्पिरेशन। टूडे ऑल्सो वी आर गोइंग टू स्टडी वन मोर लेसन, That is read 2 from unit 1, the wild savior। मित्रों, the wild savior नो मतलब थाई छे कि the वन्य जीव रक्षक। वन्य जीव रक्षक एटले जे जंगल नी अंदर जीवनी जे रक्षा करे एने आपने जीव रक्षक तरीके ओळखीए छीए। तो आ पाठ नी अंदर हूँ तमने शोर्ट में एनी समरी कहूँ। अलीबाई नामना एक व्यक्ति हता, ए जंगल नी अंदर हिमालय पर्वतमाला नी अंदर आमतेम भटकता रहता हता। त्याथी एक वार ए रामसिंह ना घरे आवे छे, एमना मित्र होय छे। रामसिंह ना घरे जारे ए आवे छे तो त्या ए पोताना शू कहेवाय, सौथी पहेला तो एमनु त्या उमरकाभेर स्वागत करवामां आवे छे। ध होल फेमिली वेलकम्ड हिम। बराबर, एमनु स्वागत कर्या पछी त्या जे घरनी अंदर नीलम अने जे बीजा बाळको होय छे ए बधा एमने रिक्वेस्ट करे छे कि बे त्रण दिवस माटे अहींया रोकाई जाओ। द फेमिली मेम्बर्स इन्सिस्टेड डेट ही वुड हेव टू स्टे विथ देम एटलीस्ट फॉर टू डेज। सो फाइनली ही वॉज एग्रीड विथ देम, एमना साथे सहमत थई जाय छे अने ए पोतानी वार्ता संभरावा माटे त्या बेसे छे। ज्यारे ए वार्ता कहे छे तो ए एक्चुअली शेनी वार्ता कहे छे, तो जंगल मां एक वार ज्यारे ए गया हता त्यारे त्या एमने एक फाइट जोई हती, एक मदर लेपर्ड एटले के मादा चित्ता अने रींच वच्चेनी एक फाइट नु आखू वर्णन करे छे। शोर्ट मां हुं तमने एनुं वर्णन करूं। द बियर वॉज ह्यूज, थ्री टाइम्स द साइज ऑफ द मदर लेपर्ड। सीइंग द ह्यूज बियर रशिंग टू हर कप्स, द मदर लेपर्ड स्प्रेंग अप इन द एर एंड लैंडेड स्ट्रेट ऑन द बियर फियर्सली एंड फियरलेसली। द बियर लॉस्ट हिज बैलेंस एंड द टू वायलेंट वाइल्ड बीस्ट लैंडेड इन द नेरो वैली। द ह्यूज बियर स्टूड अप ऑन हिज हाइंड लेग्स, ही स्ट्रेच्ड आउट हिज बिग पॉज विद स्ट्रॉन्ग शार्प नेल्स, बट विथ अ स्नेल द मदर लेपर्ड लिप्ड ऑन टू हिम एंड नॉक्ड हिम डाउन। द बल्की एंड स्लो बियर फेल टू इंजर द स्विप मदर लेपर्ड, द बियर स्टार्टेड ब्लीडिंग एंड एस्केप सेविंग हिज लाइफ, एंड फाइनली द मदर लेपर्ड केम बेक टू हर कप्स विक्टोरियसली। एटले के जे एमनु युद्ध थाय छे एनी अंदर छेवटे रींच घायल थाय छे अने एने त्यांथी भागी जवू पड़े छे, अने जे मादा चित्तो होय छे पोताना बाळकोने बचावी ले छे। तो आ वात थई शू कहेवाय एक फाइट विशेनी। तो लेट स्टडी द लेसन एंड सी द लेसन इन डिटेल। आपणे आ लेसन हवे डिटेलनी अंदर जोईए। बराबर, तमे टेक्स्ट बुक अथवा तो अहीं हूँ स्क्रीन शेर करूँ छू, एनी अंदर वेन आई रीड यू हेव टू पे अटेंशन, सो प्लीज बी वॉचफुल एंड बी केरफुल वाइल रीडिंग दिस लेसन। स्टार्ट करिए। नीलम केम डैशिंग इन टू द हाउस शाउटिंग जॉयफुली, अलीबाई हैज कम, अलीबाई हैज कम। शू कहे छे के नीलम घरनी अंदर एकदम चीसपाटा घरनी अंदर बूमो पाटा, खुशी थी बूमो पाटा नीलम घरनी अंदर दौड़ीने आवी छे अने शू कहे छे, अलीबाई आव्या छे, अलीबाई आव्या छे। ऑल द मेम्बर्स ऑफ रामसिंग्स फेमिली वेंट रनिंग आउट टू सी एंड देर ही वॉज अ टॉल मैन विथ ब्रॉड शोल्डर्स, रेड चीक्स एंड नोज एंड ब्रिटिश कॉम्प्लेक्शन। ही वॉज ड्रेस्ड इन अ वॉर्म थीक लॉन्ग वुलन कोट, टाइट ट्राउजर्स, बिग लेदर बूट्स एंड ब्राउन फर कैप। अत्यारे जारे अलीबाई घरनी अंदर आवे छे एटले एमनु वर्णन करवामां आव्युं छे, देखावमां केवा लागता हता अथवा एमने केवा कपड़ा पहेर्या हता। एटले जेवा अलीबाई आवे छे ने नीलम चीस पाड़े छे तो रामसिंहना परिवारना जेटला पण सभ्यो हता ए बधा दौड़ता दौड़ता एमने बहार जोवा माटे आव्या छे। अने त्यां जईने जुए छे तो एक पहोळा ખભા ધરાવતો ઊંચો અને રતુમડા ગાલ નાકવાળો એક ગૌવર્ણો, બ્લેકિશ કોમ્પ્લેક્શન એટલે ગૌવર્ણો, વ્હાઇટિશ બ્લેકિશ કોમ્પ્લેક્શન જે કહેવાય, તો એવો ગૌવર્ણો એક માણસ હતો। તેને શું પહેર્યું હતું? તો તેને જાડો લાંબો ગરમ કોટ અને એક પાયજામો, પાટલૂન જે આપણે કહીએ એવો એક તંગ પાયજામો, મોટા ચામડાના બૂટ અને બદામી રૂવાટીદાર ટોપી એમને પહેરી હતી। તો આ વાત થઈ એમને કેવા કપડા પહેર્યા હતા અથવા તે કેવા લાગતા હતા। લેટ સી ધ નેક્સ્ટ પેરેગ્રાફ। વિથ અ બ્રોડ સ્માઇલ ફુલ ઓફ વોર્મથ,
Ram Singh hugged him and said, "Come in, come in. You are most welcome, my friend." Ali Bhai patted everyone and spoke lovingly to each member of the family in his thick, strong voice and made himself comfortable on a couch. Mother prepared some tea while Ram Singh talked to Ali Bhai. શું થાય છે કે જ્યારે રામ સિંઘ નું આટલું સરસ ઉમરકા ભેર અથવા ઉષ્મા ભર્યું સ્વાગત કરવામાં આવે છે એટલે એક વિશાળ સ્મિત સાથે રામસિંહના સામે આવીને એ એકબીજાને શું કહેવાય ભેટી પડે છે બરાબર. રામસિંહ એકદમ સ્માઇલ સાથે સ્વાગત કરીને અને એમને ભેટે છે અને પછી શું કહે છે કે અંદર આવી જાઓ મિત્ર, તમે અંદર આવી જાઓ, આપનું દિલથી સ્વાગત છે, તમારું હું મારા ઘરની અંદર સ્વાગત કરું છું. અલીભાઈ બધાને શું કરે છે તો વાલથી થાબડે છે, આમ પીઠ થબાડે છે બરાબર, અને તેમના ઘેરા અવાજમાં કુટુંબના દરેક સભ્ય સાથે સ્નેહપૂર્વક પ્રેમથી વાત કરે છે અને પછી સોફા ઉપર આરામથી બેસે છે બરાબર. રામસિંહ અલીભાઈ સાથે વાતો કરતા હતા અને તે દરમિયાન જે એમના માતાજી હોય છે, જે એમના મમ્મી હોય છે, એ થોડીક ચા બનાવીને ત્યાં લાવે છે. લેટ સી ધ નેક્સ્ટ. અલીભાઈ વોઝ અ ટ્રાવેલર હુ કવર્ડ લોંગ ડિસ્ટન્સીસ ઓન ફૂટ ઇન ધ હિમાલયન માઉન્ટેન્સ. હી લવ ટુ ઓબ્ઝર્વ નેચર. He went from village to village, town to town in the mountains, selling dried apricots, herbs and medicines and precious stones he had collected during his traveling. શું કહે છે અહીંયા કે અલીભાઈ એક મુસાફિર હતા બરાબર, તો એ હિમાલયની પર્વતમાળાની અંદર પગે ચાલતા ચાલતા લાંબી મુસાફરી અથવા લાંબી યાત્રા કાપનાર એક યાત્રી હતા. તેમને કુદરતને નિહારવાનું ગમતું. હી લાઈક ટુ ઓબ્ઝર્વ ધ નેચર બરાબર, એમને પ્રકૃતિના સાનિધ્યમાં રહેવાનું પસંદ હતું. તેમની યાત્રા દરમિયાન એમને જે એકઠા કર્યા હતા એવા કિંમતી પથ્થરો અથવા આપણે રત્નો કહી શકીએ બરાબર, એના સાથે તમને આપ્યું છે એપ્રિકોટ્સ, પછી જે હર્બ્સ કહેવાય એટલે જે વનસ્પતિ ની અંદરથી જે દવાઓ બનતી હોય છે, હર્બ્સ એટલે જે નાના નાના તુલસી જેવા એકદમ નાના પ્લાન્ટ્સ કહેવાય બરાબર, એના અંદરથી જે દવાઓ તૈયાર કરતા એ, અને સાથે સાથે કિંમતી પથ્થરો, આ બધી વસ્તુઓ તેઓ પર્વત જંગલની અંદરથી અથવા પર્વતમાળાની અંદરથી કલેક્ટ કરીને ગામડે ગામડે વેચતા હતા. ફરતા ફરતા એ આ વેપાર કરતા હતા. વેર હેવ યુ બીન ધીસ ટાઈમ, આસ્ક રામસિંહ. રામસિંહ એમને પૂછે છે કે હાલમાં તમે ક્યાં રહો છો. I went up the high mountains up to the borders of India and Tibet. શું કહે છે કે હું ભારત અને તિબેટની સરહદો સુધી પર્વતોમાં ઊંચે સુધી ગયો હતો. એલોન આસ નીલમ, નીલમ જે નાની છોકરી છે રામસિંહની જે દીકરી છે, એ દીકરી શું કહે છે, તમે એકલા ગયા હતા. એલોન મીન્સ એકલા. ઓફકોર્સ આઈ એમ યુઝ ટુ ઇટ. વેલ આઈ વિલ સ્ટે હિયર ઓનલી ફોર અ નાઇટ, ટુમોરો મોર્નિંગ આઈ શેલ લીવ, હી સેડ. રામસિંહ શું કહે છે કે હા હું એકલો જ ફરું છું ત્યાં બરાબર, અને આ વસ્તુથી હું ટેવાઈ ગયો છું, મને આની આદત પડી ચૂકી છે અને હું આજની રાત પૂરતો જ અહીંયા રોકાવાનો છું. આવતીકાલે સવારે હું અહીંયાથી નીકળી જઈશ, ચાલતી પકડીશ, એવું તેમને કહ્યું. નો અલીભાઈ નો, વી વોન્ટ લેટ યુ ગો, યુ હેવ ટુ ટેલ અસ યોર હિલ સ્ટોરીઝ, સેડ નીલમ. આફ્ટર લોટ ઓફ ઇન્સિસ્ટન્સ હી એગ્રીડ ટુ સ્ટે ફોર ટુ ડેઝ. That night they all kept awake till late, sitting on his bed, listening to his interesting travel experiences. શું કહે છે, ના અલીભાઈ ના, અમે તમને જવા નહીં દઈએ, તમારે અમને પહાડની પર્વતોની વાર્તાઓ કહેવી પડશે. નીલમે આવું કહ્યું. ખૂબ જ આગ્રહ બાદ બહુ જ એમને જ્યારે રિક્વેસ્ટ કરવામાં આવી, ઇન્સિસ્ટ કરવામાં આવ્યા, તો એ ત્યાં રોકાવા માટે સંમત થઈ ગયા અને તે રાત્રે બધા રાત્રે મોડે સુધી તેમની પથારી પર તેમની યાત્રાના રસપ્રદ અનુભવો વિશેની વાર્તાઓ સાંભળવા માટે બેસી રહ્યા. અલીભાઈ બિગેન ટેલિંગ હી સ્ટોરી. અલીભાઈએ પોતાની વાર્તા કહેવાનું શરૂ કર્યું. ઇટ વોઝ ઓલમોસ્ટ અ કપલ ઓફ આવર્સ ટુ ધ નિયરેસ્ટ વિલેજ, જે બાજુના ગામમાં નજીકના જ ગામમાં 2-4 કલાક માટે એમને રોકાવાનું થયું હતું. I was only a few miles away from the border of India and Tibet. India અને તિબેટની જે border છે તેનાથી એ થોડાક જ માઇલ્સ દૂર હતા. I was hungry, એટલે કે હું બહુ ભૂખ્યો હતો, and sat down to enjoy my lunch, અને હું ત્યાં મારા બપોરનું જે ભોજન કહેવાય લંચ એ કરવા માટે ત્યાં બેઠો. It was totally quiet everywhere except some birds chirping sometimes. શું કહે છે કે ત્યાં એકદમ શાંતિ હતી, ફક્ત થોડા પક્ષીઓનો જે ચીર્પ કરવાનો એટલે કે જે કલરવ કરવાનો જે એમનો અવાજ આવતો હોય છે એ ત્યાં સંભળાતો, એના સિવાય બિલકુલ ત્યાં શાંતિ
હતી. આઈ હેડ હાર્ડલી હેડ અ ફ્યુ મોર્સલ્સ વેન આઈ હર્ડ સોફ્ટ. શું કહે છે કે હજી તો મેં થોડા કોરિયા મોર્સલ મીન્સ કોરિયા, આપણે એક કોરિયો બે કોરિયા એમ જે જમતી વખતે મોઢામાં કોરિયા લઈએ એને ઇંગ્લિશમાં કહેવાય મોર્સલ્સ, તો હજી તો મેં થોડાક જ કોરિયા લીધા હશે ત્યાં. આઈ હર્ડ સોફ્ટ, જોઈએ નેક્સ્ટ પેજ. આઈ હર્ડ સોફ્ટ ફીબલ ગ્રાઉલ્સ, એટલે કે મને ત્યાં હરવો ધીમો ગુરકાટ અથવા તો અવાજ સંભળાયો. આઈ વોઝ અલાર્મ બીકોઝ ફ્રોમ ધ સાઉન્ડ્સ આઈ વોઝ શ્યોર ધેટ ઇટ વોઝ નથિંગ બટ અ બિયર. આઈ ક્વિકલી ક્લોઝ માય ટિફિન બોક્સ એન્ડ બેન્ટ લો સો ધેટ ધ સ્મેલ ઓફ ફૂડ એન્ડ માય બોડી વર નોટ કેરીડ બાય ધ સ્ટ્રોંગ બ્રિજ ટુ ધ મોન્સ્ટર. શું કહે છે કે હું એકદમ ચોકન્નો થઈ ગયો, સાવધાન થઈ ગયો, કારણ કે અવાજના પ્રકાર ઉપરથી મને એવી ખાતરી થઈ ગઈ હતી કે અન્ય કશું નહીં હોય પણ ત્યાં શું હશે તો એક રીંછ હતું. બરાબર, એને ખબર પડી ગઈ કે ત્યાં એક રીંછ આવી છે અને એ શું કહે છે કે હું થોડો નીચો ઝૂક્યો. બરાબર, પહેલા તો મારું ટિફિન બોક્સ બંધ કર્યું પછી હું થોડો નીચે ઝૂકી ગયો. કેમ ટિફિન બોક્સ બંધ કર્યું? કારણ કે ટિફિનની સુગંધથી અથવા તો માણસના શરીરની સુગંધ, રીંછનું નાક બહુ તેજ હોય બરાબર, એટલે સુગંધથી એ પારખી ના શકે, એના માટે એ ચૂપચાપ એમનું ટિફિન બોક્સ બંધ કરે છે અને ત્યાં ઝૂકી જાય છે. બરાબર, કારણ કે એમના શરીરની ગંધ પેલું જે હ્યુજ બીસ્ટ હતું, મોટું કદાવર જે પ્રાણી હતું એના સુધી ના પહોંચે એના માટે. આઈ ટુક અપ માય બેમ્બુ સ્ટાફ વિથ ઇટ્સ પોઇન્ટેડ આયર્ન એન્ડ ઇન માય રાઈટ હેન્ડ એન્ડ બિગ ડબલ એજ નાઇફ ઇન માય લેફ્ટ. શું કહે છે કે મેં બંબુ સ્ટેપ, એટલે કે જે બંબુ ઝાડનો શું કહેવાય એનો વાંસની જે પેલી ડાંગ આવે બરાબર, એ મેં મારા ડાબા હાથમાં લીધી અને બીજા હાથમાં એટલે જમણા હાથમાં લીધી અને ડાબા હાથની અંદર શું કર્યું તો મેં એક મોટો છરો જે બે ધાર બંને સાઈડ ડબલ એજ હતો, બંને સાઈડ ધારવાળું એક મોટું ચાકુ અથવા મોટી છરી બરાબર એ મેં મારા હાથમાં લીધી. આઈ ક્રોલ્ડ કેરફુલી ટુ ધ એજ ઓફ ધ માઉન્ટેન એન્ડ લુક ડાઉન ઇનટુ ધ ડીપ નેરો વેલી. શું કહે છે કે હું ક્રોલ્ડ એટલે ત્યાં શું કહેવાય સરકતો સરકતો અથવા ઘસડાતો થોડો ચાલ્યો પર્વતની ધાર સુધી, પેટે ઘસડાતો હું ચાલ્યો અને ત્યાં જે ઊંડી સાંકડી જે ખીણ હતી એની અંદર મેં નજર કરી. સૂન માય આઈઝ કોટ સાઇટ ઓફ ટુ ટાઇની સ્નો લેપર્ડ કપ્સ ઓન અ સ્મોલ ફ્લેટ પીસ ઓફ લેન્ડ ઓન ધ સ્લોપ ઓફ ધ ઓપોઝિટ માઉન્ટેન. શું કહે છે, જેવી મેં આમ પર્વતની નીચે નજર કરી, ખીણની અંદર નજર નાખી, એટલામાં તો સામેના પર્વતના ઢોરા ઉપરની થોડીક સપાટ જગ્યામાં જે સ્નો લેપર્ડ એટલે કે ગુજરાતીમાં હિમચિત્તો કહી શકીએ એવા હિમચિત્તાના બે નાનકડા બચ્ચા મારી નજરે પડ્યા. ઓ વાવ, વોટ ડીડ ધે લુક લાઈક? આસ્ક નીલમ. ધે વર બ્યુટિફુલ, ધ ફ્લફી સ્નો વ્હાઇટ ફરી કોટ મેચ પરફેક્ટલી વિથ ધ સ્નો, સેડ અલીભાઈ એઝ ઇફ વિઝ્યુઅલાઇઝિંગ ધેમ જસ્ટ ઇન ફ્રન્ટ ઓફ હિઝ આઈઝ. શું કે છે અહીંયા કે જયારે નીલમ જે નાની છોકરી હતી વાર્તા સાંભળી હતી, હે તમને બચ્ચા દેખાયા, કેવા લાગતા હતા એ બચ્ચા, એવો એને પ્રશ્ન પૂછ્યો. તો નીલમના આ પ્રશ્નના જવાબમાં શું કીધું એમને કે તે સુંદર હતા. અલીભાઈએ જવાબ આપ્યો કે જે કબ્સ હતા, જે બચ્ચા હતા ચિત્તાના, સ્નો લેપર્ડ ના જે બચ્ચા હતા તે ખૂબ જ સુંદર હતા, તેમની જે ભરાવદાર રૂવાટી હતી એ બરફના રંગ સાથે બરાબર મેચ થઈ જતી હતી, બંધ બેસતી હતી, ઓળખાય નહીં જલ્દી એવો એમનો કલર હતો. જાણે કે હાલ પ્રત્યક્ષ નિહાળતા હોય એ રીતે અલીભાઈએ કીધું. બરાબર, આગળ જોઈએ. વોટ વર ધ કપ્સ ડુઈંગ? આસ્ક અર્જુન. અર્જુને પૂછ્યું કે એ કેવા લાગતા હતા અથવા બચ્ચા એ વખતે શું કરી રહ્યા હતા. ધે વર પ્લેઇંગ, ઇચ વન ક્રાઉચ ઓન ધ સ્નો એન્ડ રોલ્ડ ધેર લવલી ગ્રીન આઈઝ એટ ઇચ અધર, ધેન વન વુડ જમ્પ ઓન ધ અધર, ધે વુડ રેસલ ફોર અ વાઇલ ગ્રોલિંગ સોફ્ટલી, ધે વુડ ક્રાઉચ અગેન એન્ડ રેસલ અગેન, વોચિંગ ધેમ વોઝ ફન બટ આઈ વોઝ વરીડ ટુ બીકોઝ ધ મધર લેપર્ડ કુડ નોટ બી સીન એનીવેર. ધ મધર ઇઝ વેરી ફેરોસિયસ વેન શી ઇઝ વિથ હર કપ. શું કહે છે કે જયારે અર્જુને પૂછ્યું આવું, બરાબર એમનો જે નીલમનો ભાઈ છે એને જયારે પૂછ્યું અર્જુને કે વોટ વર ધ કપ્સ ડુઈંગ, બચ્ચા શું કરી રહ્યા હતા, તો શું કહે છે સામેથી કે તેઓ રમી રહ્યા હતા. ધે વર પ્લેઇંગ વિથ ઇચ અધર, બરાબર એ લોકો એકબીજા સાથે ત્યાં રમી રહ્યા હતા. ઇચ વન ક્રાઉચ ઓન ધ સ્નો એન્ડ રોલ્ડ ધેર લવલી ગ્રીન આઈઝ એટ ઇચ અધર, એટલે શું કહે છે કે બંને એકબીજાની સામે સુંદર લીલા રંગની આંખો ઉલારતા બરફ પર ગલોટિયા ખાઈ રહ્યા હતા. ગુલેટિયા જે આપણે ગલોટિયા ખાઈએ છીએ તે ખાઈ રહ્યા હતા અને એકબીજાની ઉપર જમ્પ કરતા હતા અથવા કૂદતા હતા.
थोड़ीक वार तेओ रेसल करता एटले के कुस्ती करता अने धीमा अवाजे गुरकता हता। फरी वार गलोटिया खावानुं एमने शुरू कर्युं अने फरीथी एमने कुस्ती करवा लागता एटले वारंवार ए गलोटिया खाता कुस्ती करता पाछाम दौड़ता आवी एमनी मस्ती चालू हती। पछी आगर अलीभाई कहे छे के तेमने निरखवुं एटले के तेमने जोवुं ए खरेखर लाहवो हतो परंतु मने चिंता ए हती। अलीभाई पोतानी चिंता व्यक्त करे छे के मने चिंता हती कारण के तेमनी माता मदर लेपर्ड आजूबाजू में क्याय देखाती न होती। बच्चा धरावती जे मादा होय छे एटले के जे मदर लेपर्ड होय छे ए खूब ज भयंकर हिंसक होय छे बराबर। देन वॉट हेपन आस्क नीलम। वेल आई केप क्लोज टू द ग्राउंड ऑन माय बेली। आई वॉज वरीड इफ द मदर वॉज अराउंड। सून आई सो अ वेरी स्ट्रेंज थिंग हेपन। All of a sudden, a huge black bear came growling from the trees and rushed towards the cubs. Now I was worried more about the cubs than me. Within no time, I heard a deafening roar of anger from just a few meters away from me. To my horror and surprise, a big white cat, the mother snow leopard, appeared jumping down on a nearby huge rock. Sukeje. નીલમ પૂછે છે દેન વોટ હેપન, બહુ જ આતુર હોય છે આગળની વાત સાંભળવા માટે એટલે નીલમ પૂછે છે પછી શું થયું તો સામે જવાબ આપે છે રામ શું કહેવાય અલીભાઈ વારું હું તો પેટના બરે જમીન પર ઊંધો પડ્યો જ રહ્યો મને બીક હતી કે માદા એટલે કે જે બચ્ચાની માં છે એ આસપાસ જ બચ્ચા જો અહીંયા રમે છે તો એની મમ્મી આજુબાજુમાં જ ક્યાંક હશે પછી એ કહે છે એટલામાં તો મેં એક વિચિત્ર ઘટના થતી જોઈ એકાએક કદાવર કારું રીંછ ગુરકિયા કરતું વૃક્ષોની પાછળથી નીકળ્યું અને પેલા બચ્ચા તરફ આગળ વધવા લાગ્યું હવે મને મારા કરતા વધારે પેલા બચ્ચાની ચિંતા થવા લાગી અલીભાઈ ખૂબ જ દયારૂ વ્યક્તિ હતા એટલે એ શું કહે છે કે હવે મને મારી ચિંતા તો ઓછી હતી પણ વધારે ચિંતા કોની હતી તો પેલા બચ્ચાઓની ચિંતા હતી પરવારમાં તો મેં મારાથી થોડાક મીટર દૂર જ કાન ફાડી નાખે તેવી આક્રોશયુક્ત ત્રાડ સાંભળી એક જોરદાર ચીસ મને સંભળાઈ મારા ભય અને આશ્ચર્ય વચ્ચે એક મોટી સફેદ હિમચિત્તાની માદા એટલે કે મધર લેપર્ડ નજીકના મોટા પહાડ ઉપરથી નીચે કૂદતી દેખાઈ બરાબર આગળ જોઈએ ગોશ એક્સક્લેમ્ડ અર્જુન અર્જુન શું કહે છે ગોશ એટલે કે હે ભગવાન એને એવો ઉદ્ગાર કાઢ્યો બરાબર હાઉ હોરિફાઈંગ એડેડ નીલમ નીલમ કહે છે કે કેટલું ભયંકર નીલમે આની પુષ્ટિ કરી કીપ ક્વાઇટ સેડ મધર ઇમ્પેશન્ટલી વોટ હેપન ધેમ હવે એમના મમ્મી જે હોય છે નીલમ અને અર્જુનના એમને પણ વાત સાંભળવી હતી એ પણ સાંભળી રહ્યા હતા એમને પણ આની અંદર પોતાનો ઇન્ટરેસ્ટ જન્મ્યો હતો તો એ શું કહે છે ચૂપ કરો તમે આગળ વાર્તા સાંભળવા દો પછી એ પૂછે છે અલીભાઈને કે પછી શું થયું Thank God I was lucky for her eyes were fixed on her cubs and she didn't look up at me. Within moments, the mother leopard leaped down to the cubs to protect them. Springing up in the air, she landed straight on the bear fiercely and fearlessly. The bear lost his balance. The violent wild beast went rolling down the steep, snowy slope, tumbling on each other till they landed in the narrow valley with a loud thud. I craned my neck and so did the two frightened cubs. શું કહે છે કે ભગવાનનો આભાર થેન્ક ગોડ બરાબર કે હું એટલો નસીબદાર હતો કે જે માદા ચિત્તા હતી અથવા તો જે મધર લેપર્ડ હતી એની નજર તેના બચ્ચા પર જ પડેલી હતી જો મારા ઉપર પડત તો મને મારી નાખત બરાબર તેથી તેને મારી તરફ ઊંચે જોયું નહીં ક્ષણવારમાં તો માદા ચિત્તા કૂદીને તેના બચ્ચા પાસે તેમને બચાવવા માટે પહોંચી ગઈ હવામાં કૂદકો મારીને તે ડર્યા વગર જનૂનપૂર્વક પેલા રીંછ પર પડી રીંછે પોતાનું સંતુલન ગુમાવ્યું બંને હિંસક જંગલી પ્રાણીઓ બર્ફીલા ઢાર પરથી એકબીજા પર ગુલાટો મારતા એક મોટા ગુબાકા સાથે સાંકડી ખીણમાં પડ્યા નહીં ત્યાં સુધી ગબડતા રહ્યા મેં અને પેલા બંને ડરી ગયેલા બચ્ચાઓએ અમારી ડોક તે જોવા માટે લંબાવી બરાબર હવે જોઈએ આપણે આગળ The mother instinct of protecting her young ones is very strong. Alibai. She is always ready to fight unto death for her young ones, said Ram Singh.
Yes, you are right, said the mother, lovingly looking at the smiling faces of Neelam and Arjun. अली भाई कहे कि एक जे माँ होय छे बराबर कोई पण माँ होय छे ए माता पोताना बच्चाओने बचाववा माटेनी एनी जे वृत्ति होय छे ए सहज होय छे खूब ज बराबर ए जोरदार होय छे पोताना बाळकोना ऊपर ज्यारे आवी पड़े तो मम्मी पोताना प्राणोनी पण चिंता करती नथी आवू कोणे कीधुं बराबर तो रामसिंगे ज्यारे आवू कीधुं के पोताना बच्चाओ माटे एक माता मृत्यु सुधी लड़वा माटे तैयार होय छे ज्यारे रामसिंगे आवू कीधुं એટલે રામસિંહના પત્ની જે નીલમ અર્જુનના મમ્મી હતા એ પણ પોતાની મમ્મી તરીકે એમને પણ પોતાના ઉપર ગર્વ થયો એટલે શું કહે છે હા તમે સાચા છો યુ આર રાઈટ માતાએ પ્રેમપૂર્વક નીલમ અને અર્જુનના ખીલેલા ચહેરા સામે જોયું અલીભાઈ કન્ટિન્યુડ ધ હ્યુજ બિયર થ્રી ટાઈમ્સ ધ સાઇઝ ઓફ ધ મધર લેપર્ડ સ્ટૂડ અપ ઓન હિઝ હાઇન્ડ લેગ્સ હી સ્ટ્રેચ્ડ આઉટ હિઝ બિગ પોઝ વિથ સ્ટ્રોંગ શાર્પ નેલ્સ He showed his teeth and growled. The mother snow leopard looked at him for a second, snarled, and with a leap knocked down and black monster, the whole valley echoed with the sounds of their fight. The snow leopard was swept and jumped about from side to side, tearing away big pieces of black furry skin of the bear. The bulky and slow bear fell to injure his enemy. The fight lasted for about 10 minutes. બરાબર શું કહે છે હવે કે અલીભાઈ પોતાની વાત ચાલુ રાખી અલીભાઈ બોલતા રહ્યા પેલું જે કદાવર મોટું જે રીંછ હતું એ માદા ચિત્તાના કદ કરતા એની સાઈઝ કરતા ઇટ વોઝ થ્રી ટાઈમ્સ બિગર ત્રણ ગણું એ મોટું હતું તે તેના પાછળના પગ પર ઊભું થઈ ગયું પાછળના પગ પર એ ઊભું થઈ ગયું તેને તેના મજબૂત તીક્ષ્ણ નખોરવાળા વિશાળ પંજા ફેલાવ્યા તેને તેના દાંત બતાવ્યા અને જોરથી ચીસ પાડી ત્રાડ નાખી માદા ચિત્તાએ તેના તરફ એક સેકન્ડ જોયું ગુસ્સાથી ત્રાડ પાડી અને તેની ઉપરના એક જ કૂદકામાં તારા કદાવર પ્રાણી એટલે કે રીંછને ભય ભેગું કરી દીધું એક એના ઉપર કૂદકો માર્યો અને એને નીચે પાડી દીધું તેમની આ લડાઈના જે ઇકો હતા જે પડગા હતા એ સમગ્ર ખીણમાં વેલીમાં એન્ટાયર વેલીની અંદર આ પડગા સંભળાવતા હતા હવે માદા ચિત્તા જે હતી કેવી હતી એનર્જેટિક હતી સ્ફૂર્તિલી હતી અને રીંછની કારી રૂવાટીવાળા ચામડીના મોટા ચિરાગ કરતી આમથી તેમ કૂદે જતી હતી રીંછ બિચારું કેવું હતું ભારે શરીરવાળું હતું બરાબર એટલે તે તેના દુશ્મનને ઈજા પહોંચાડવામાં નાકામયાબ રહ્યું આ લડાઈ લગભગ 10 મિનિટ ચાલી The bear was bleeding here and there. Whenever the leopard attacked, the bear lifted his huge paws to cover his face. The bear was now trying to escape to save his life. They both moved further and further till they disappeared round the huge mountain. I could not see them for a while, but I could hear the growls and snarls. Then the valley was calm and quiet once again. The mother reappeared and ran up to her cubs. She smelled and licked them. They were not hurt by the bear. The three then climbed up the mountain and disappeared. શું કહે છે હવે આગળ કે રીંછને ઘણી બધી જગ્યાએ જ્યારે પેલી માદા ચિત્તાએ અટેક કર્યો હતો હુમલો કર્યો હતો એટલે ઠેક ઠેકાણેથી એને લોહી નીકળી રહ્યું હતું જ્યારે પણ માદા ચિત્તો હુમલો કરતી ત્યારે તેનું મો બચાવવા રીંછ પોતાના વિશાળ પંજા આગળ ધરતો હવે રીંછ પોતાનો જીવ બચાવવા છટકવાની કોશિશ કરી રહ્યું હતું તે બંને વિશાળ પર્વતની પેલી કોર ઓજલ ન થાય ત્યાં સુધી આગળ ને આગળ વધતા રહ્યા અલીભાઈ કહે છે હું તેમને થોડીક વાર સુધી તો જોઈ શક્યો નહીં પરંતુ તેમના જે ગુરકવાના અથવા જે ત્રાડના અવાજ સંભળાતા હતા પછી એકવાર આખી ખીણ આખી જે વેલી હતી એન્ટાયર વેલી એ શું થઈ ગઈ એકદમ નીરવ થઈ ગઈ શાંત થઈ ગઈ પછી થોડી વાર પછી માદા ચિત્તો જે હતો મધર લેપર્ડ એ ફરી દેખાયો અને તેના બચ્ચા પાસે એ માદા ચિત્તા હતી જે મમ્મી હતી એ દોડી ગઈ તે તેને વારંવાર સૂંઘવા લાગી એમને ચાટવા લાગી બરાબર કદાચ એ ચેક કરતી હતી કે પેલા રીંછે એમના બચ્ચાઓને તો કોઈ નુકસાન નથી પહોંચાડ્યું ને પછી એ ત્રણે શું કર્યું એમને પર્વત ચડી ગયા અને પછી દેખાતા બંધ થઈ ગયા અદ્રશ્ય થઈ ગયા બરાબર તો આમને યુદ્ધ પૂરું થાય છે અહીંયા યુ મસ્ટ હેવ ફેલ્ટ વેરી રિલીવડ સેડ નીલમ નીલમ શું કહે છે કે તમને તો મજા આવી ગઈ ને તમને હવે રાહત થઈ ગઈ હશે બધા જતા રહ્યા દુશ્મનો બરાબર તમે સેફ થઈ ગયા તો તમને રાહત થઈ ગઈ હશે હે ને એવું કોને પૂછ્યું નીલમે બરાબર
quiet. I stayed in that position for some more time and watched the family disappearing in the woods, waving their tails. I also waved my hand and said goodbye. શું કહે છે કે હા મને થોડી શાંતિ તો થઈ. આઈ સ્ટેડ ઇન ધેટ પોઝિશન ફોર સમ મોર ટાઈમ, થોડા સમય સુધી તો હું એ પોઝિશનમાં ત્યાં રહ્યો અને આખું જે એમનું ફેમિલી હતું એ ત્યાં જંગલની અંદર, વુડ્સ એટલે અહીંયા લાકડું ના થાય, વુડ્સ એટલે શું થાય, અહીંયા જે જંગલ હતું એ જંગલની અંદર એ જ્યાં સુધી ટૂંકમાં જતા ના રહે, એમનું જે ચિત્તાની ફેમિલી આખું ડિસઅપિયર ના થઈ ગયું ત્યાર સુધી, અને એમની જે પૂંછડી હલતી હતી બરાબર એ હું ત્યાં જોઈ રહ્યો હતો. મેં બચ્ચાઓને એ બધાના માટે શું કર્યું, આઈ ઓલ્સો વેવ્ડ માય હેન્ડ, એટલે કે જે માદા ચિત્તા ને એમના બચ્ચા દૂર જતા હતા એમની પૂંછડી પાછળ આમ આમ જયારે ગુડબાય કહેતી હોય એ રીતે અલીબાઈએ પણ સામે ગુડબાય કીધું, એમનો હેન્ડ ઊંચો કર્યો અને ગુડબાય કીધું. બટ વોટ હેપન ટુ ધ બિયર, આસ્ક અર્જુન ઈગરલી. હવે અર્જુન ઈગરલી એટલે કે આતુરતાથી પૂછે છે કે પેલા રીંછનું શું થયું, બરાબર શું થયું હશે રીંછનું, વિચારજો હું કહું છું તમને. ગોડ નોઝ, ભગવાન જાણે, અલ્લાહ જાણે, ઉપરવાળો જાણે. ઓલ આઈ નો ઇઝ ધેટ ધ કમિંગ ઓફ ધ બેયર વોઝ અ બ્લેસિંગ ફોર મી બીકોઝ ઇટ રિયલી સેવ્ડ મી. શું કહે છે કે ભગવાન જાણે કે એનું શું થયું, હું તો ફક્ત એટલું જ જાણું કે એ માદા ચિત્ત જે આવી બરાબર એ મારા માટે, અથવા તો જે રીંછ આવ્યું, ખાસ તો એ કહે છે કે રીંછ આવ્યું એ મારા માટે એક આશીર્વાદ રૂપ હતું, કારણ કે એના લીધે જ મારું જીવન બચી ગયું બરાબર, મારા માટે આશીર્વાદ રૂપ નીવડ્યું. કેમ નીવડ્યું, કારણ કે જો રીંછ ના આવ્યું હોત તો પેલા બચ્ચા તો ત્યાં જ હતા, એટલે એની મમ્મી થોડી વારમાં તો આવત જ, અને આવત એટલે એ અલીબાઈને ગમે ત્યાંથી સૂંઘીને પારખી લેત, એની હાજરીની ખબર એને પડી જાત, અને જેવી હાજરીની ખબર પડત તો એ શું કરત, એના ઉપર હુમલો કરત બરાબર, એના ઉપર અટેક કરે, અને અટેક કરત એટલે શું થાત કે એ રામસિંહનું જીવન જોખમમાં મુકાઈ જાત. આઈ થેન્ક ગોડ ફોર સેવિંગ ધ કપ્સ એન્ડ મી ટુ. શું કહે છે કે મેં ભગવાનનો અને જે કપ્સ હતા બચ્ચાઓ હતા એમનો પણ આભાર વ્યક્ત કર્યો, કારણ કે એમના લીધે જ કદાચ એ બચ્ચાઓના જીવનની રક્ષા માટે એક મા મધર લેપર્ડે પોતાનો જીવ જોખમમાં મૂક્યો, એના કરતા ત્રણ ગણી સાઈઝવાળા રીંછ સાથે એને યુદ્ધ કર્યું અને એને મારું જીવન બચાવી લીધું, અને બચ્ચાઓનો માટે પણ થેન્ક્સ, અને એ રીંછને પણ એ થેન્ક્સ કહે છે, ભગવાનને પણ એ થેન્ક્સ કે છે બરાબર, કે મને પણ બચાવ્યો અને બચ્ચાઓને પણ પેલા ડેન્જરસ રેન્જથી બચાવ્યું એના માટે. સો ડિયર સ્ટુડન્ટ, ધીસ વોઝ ધ એક્સપ્લેનેશન ઓફ યોર રીડ ટુ ધ વાઇલ્ડ સેવિયર. આઈ હોપ યુ ગાઈઝ હેવ એન્જોયડ ધ લેસન, આઈ હોપ યુ હેવ અન્ડરસ્ટુડ ધ લેસન થોરોલી. ઓકે, આઈ વિલ બી રેડી વિથ ધ નેક્સ્ટ લેસન વેરી સુન, ટિલ ધેન ગુડ બાય, સી યુ, થેન્ક યુ.